હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 14મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ તમને જોવા મળશે. આ ઉપરાંત તમે આપણો કરંટ અફેરનો કોર્સ બાય કરી શકો છો. તો કરંટ અફેરના કોર્સની અંદર તમને જેટલા પણ ડેઇલી કરંટ અફેરના વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં પબ્લિશ થયેલા નથી એ બધા દિવસોના પણ વિડીયો તમને આ એપ્લિકેશનમાં જોવા મળશે. તો તમારે માત્ર એપ્લિકેશનમાં જઈ કરંટ અફેરનો કોર્સ બાય કરવાનો છે. બરાબર, જેવું પેમેન્ટ કરશો તમે એવો ડાયરેક્ટલી કોર્સ તમારો એક્ટિવેટ થઈ જશે. એકાઉન્ટ બનાવી અને પછી પેમેન્ટ કરશો, બરાબર, એટલે તમારો કોર્સ છે ડાયરેક્ટલી એક્ટિવેટ થઈ જશે. ઓકે, તો આ ઓફર છે, બરાબર, અત્યારે 30 તારીખ સુધી એક્સટેન્ડ થઈ ચૂકી છે. ઓકે, 399 રૂપિયામાં તમને 1 વર્ષની વેલિડિટી મળશે અને જૂના જેટલા પણ કરંટ અફેર છે 1 વર્ષના કે 1.5 વર્ષના એની ઈ મેગેઝિન અને એના વિડીયો લેક્ચર્સ પણ તમે જોઈ શકો છો. બરાબર, પીડીએફ ડાઉનલોડ પણ કરી શકાશે, એની પ્રિન્ટ પણ કાઢી શકાશે. તો જેમને પણ ઈચ્છા છે મારી પાસે અભ્યાસ કરવાની, કરંટ અફેરનો કોર્સ બાય કરી શકે છે. લિંક તમને એપ્લિકેશનની ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 14મી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ વર્લ્ડ આઈ સાઇટ ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વર્લ્ડ આઈ સાઇટ ડે ગઈકાલે ગયેલો 13મી ઓક્ટોબરે હતો, તો આન્સર આવશે 13 ઓક્ટોબર. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ 13 ઓક્ટોબરના રોજ વર્લ્ડ આઈ સાઇટ ડે ની ઉજવણી કરવામાં આવેલી હતી. દર વર્ષે ક્યારે ઉજવાય છે? દર વર્ષે 13મી ઓક્ટોબરે નથી આવતો, ધ્યાન રાખજો. દર વર્ષે ક્યારે આવે? ઓક્ટોબર મહિનાનો જ્યારે બીજો ગુરુવાર આવે ત્યારે. બરાબર, ઓક્ટોબર મહિનાનો જ્યારે બીજો ગુરુવાર આવે, બરાબર, ત્યારે આ વર્લ્ડ આઈ સાઇટ ડે ઉજવાય છે. ઓકે ઓકે, જે લોકો મારા એપ્લિકેશનનો કોર્સ લીધેલો છે એ લોકોને ખબર હશે, સપ્ટેમ્બર મહિનાનો અંતિમ ગુરુવાર, સપ્ટેમ્બર મહિનાનો અંતિમ ગુરુવાર ત્યારે આપણે કયો દિવસ ઉજવીએ છીએ? મેં તમને કીધેલું છે વિડીયોની અંદર અને તમને ઈ મેગેઝિનમાં પણ આપેલું જ છે. ઓકે, તો સપ્ટેમ્બર મહિનાનો અંતિમ ગુરુવાર આપણે એને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? આ તમારે કહેવાનું છે કોમેન્ટમાં. બાકી આઈ સાઇટ ડે ની થીમ યાદ રાખીશું, લવ યોર આઈસ. બરાબર, લવ યોર આઈસ. ઓકે, અને સૌથી પહેલી વખત 8મી ઓક્ટોબરે ઉજવાયેલો હતો 1998માં, એ પણ આપણે યાદ રાખીશું. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આમાંથી આપણે યાદ રાખવાના થાય. નેક્સ્ટ ક્વેશ્ચન છે વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડે, બરાબર, અથવા તો વિશ્વ માનક દિવસ અથવા તો વિશ્વ ધોરણ દિવસ પણ કહેવાય. તો આની ઉજવણી ક્યારે થઈ હતી? આ 14 ઓક્ટોબરે ઉજવાયેલો. આન્સર આવશે 14 ઓક્ટોબર. તો 14 ઓક્ટોબરના રોજ આજે વિશ્વ સ્ટાન્ડર્ડ ડે અથવા તો વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડે ની ઉજવણી કરવામાં આવેલી. વિશ્વ માનક દિવસ પણ કહેવાય અને થીમ આની શેર્ડ વિઝન ફોર અ બેટર વર્લ્ડ આ એની થીમ છે 2022 માટેની. સૌથી પહેલી વખત આ દિવસ 1970માં ઉજવાયેલો. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આપણે આ ટોપિકમાંથી યાદ રાખવાના થાય. વિશ્વ સંધિવા દિવસ ક્યારે ઉજવાયેલો? વિશ્વ સંધિવા દિવસ આ 12મી ઓક્ટોબરે ગયેલો. આન્સર આવશે 12 ઓક્ટોબર. તો 12 ઓક્ટોબરના રોજ વિશ્વ સંધિવા દિવસ અથવા તો આને અર્થરિટ્સ ડે પણ કહેવાય છે. ઓકે, વર્લ્ડ અર્થરિટ્સ ડે. સૌથી પહેલી વખત 1996માં દિવસ ઉજવાયેલો. આની પણ થીમ યાદ રાખીશું, વોટ ઇઝ યોર હેશટેગ હ્યુમા પેઇન પોઈન્ટ. ઓકે, તો આ એની થીમ છે, થીમ પણ આપણે યાદ રાખીશું. થીમ તરીકે આવે અથવા સ્લોગન કયું એવું પૂછે તો પણ આ જ આન્સર આવશે. એના પછીનો ક્વેશ્ચન છે ઇન્ટરનેશનલ ઈ વેસ્ટ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? ઇન્ટરનેશનલ ઈ વેસ્ટ ડે આની ઉજવણી પણ હાલમાં જ કરવામાં આવેલી હતી 14મી ઓક્ટોબરે. તો આન્સર આવશે 14 ઓક્ટોબર. ઓકે, તો 14 ઓક્ટોબરના રોજ આની ઉજવણી કરવામાં આવેલી. સૌથી પહેલી વખત આ દિવસ છે વર્ષ 2018માં ઉજવાયેલો. અત્યાર સુધીમાં આ 5મી વખત આપણે આ દિવસની ઉજવણી 2022ના રોજ કરી રહ્યા છીએ. થીમ યાદ રાખીએ 2022 માટેની, રિસાયકલ એટ ઓલ નો મેટર હાઉ સ્મોલ. રિસાયકલ એટ ઓલ નો મેટર હાઉ સ્મોલ. ઓકે, તો આની થીમ છે ઇન્ટરનેશનલ ઈ વેસ્ટ ડે. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ એજ્યુકેશન 4.0 ઇન્ડિયા નામનો એક રિપોર્ટ છે, આ કોના દ્વારા બહાર પાડવામાં આવેલો છે?
તો એજ્યુકેશન 4.0 ઇન્ડિયા નામનો એક રિપોર્ટ હાલમાં પબ્લિશ થયો છે. આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમે બહાર પાડેલો છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમે આ રિપોર્ટ બહાર પાડ્યો છે. તો અહીં તમે જોવો છો, અહીંયા તમને દેખાય છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. બીજી પણ બે સંસ્થાનો આમાં મહત્વનો ફાળો છે. એક તો છે યુવા અને યુનિસેફ. આ બંને મળીને આ રિપોર્ટ આપેલો છે. તો આમની સાથે બંને લોકોએ મળીને આ રિપોર્ટમાં કામ કરેલું છે. રિપોર્ટમાં કશું કઈ અગત્યનું નથી કે એમાંથી કઈ ક્વેશ્ચન નીકળી શકે. એક પોઈન્ટ યાદ રાખવો હોય તો યાદ રાખી શકો છો. આની અંદર કીધેલું છે એમાંથી કે 6 કરોડ બાળકો ભારતની અંદર એવા છે કે જે સેકન્ડરી અને હાયર સેકન્ડરીની અંદર અભ્યાસ કરી રહ્યા છે. ઓકે, બાકી આની અંદર ડિટેલમાં એવા કશું પોઈન્ટ નથી કે જેમાંથી ક્વેશ્ચન નીકળી શકે. હું તમને એવા જ પોઈન્ટનો અહીં અભ્યાસ કરાવું છું કે જે પરીક્ષા માટે 100% મહત્વપૂર્ણ હોય. બરાબર. તો આમાંથી બીજું શું મહત્વનું નીકળે? વર્લ્ડ ઇકોનોમિક ફોરમ કયા કયા રિપોર્ટ બહાર પાડે છે. સીધો જીપીએસસીમાં ક્વેશ્ચન આવી શકે કે નીચેનામાંથી કયા રિપોર્ટ છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા બહાર પાડવામાં આવે છે. ફક્ત 1, 2, 3 વાળા ક્વેશ્ચન આમાંથી નીકળી જાય. ઓકે, તો આ તમે જોઈ શકો છો. એક તો એજ્યુકેશન 4.0 નામનો એક રિપોર્ટ હમણાં જ આપ્યો વર્લ્ડ ઇકોનોમિક ફોરમે. એક ગ્લોબલ રિસ્ક રિપોર્ટ પણ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ આપે છે. ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ પણ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ આપે છે. એનર્જી ટ્રાન્ઝિશન રિપોર્ટ છે એ પણ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ આપે છે. અને ગ્લોબલ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સ આને પણ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા તૈયાર કરવામાં આવે છે. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે તમારે આમાંથી યાદ રાખવાના છે. ચાલો ત્યાંથી આગળ જઈશું. તો નેક્સ્ટ ક્વેશ્ચન આવે છે કે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન એમના દ્વારા નેટ ઝીરો કાર્બન ઉત્સર્જન માટે શું લક્ષ્યાંક રાખવામાં આવેલો છે? તો નેટ ઝીરો કાર્બન ઉત્સર્જન માટે હમણે લક્ષ્યાંક રાખ્યો છે 2050 માટે, 50 સુધીનો. તો ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન એને 2050 સુધીમાં એવું કીધું કે નેટ ઝીરો કાર્બન એમિશન 100% આપણે અચીવ કરી લેશું. આ કોને કીધું? ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન, જે સંયુક્ત રાષ્ટ્રની જ એક સંસ્થા છે. ઓકે, ભારતે શું કીધું? ભારતે એવું કીધું કે અમે 2070માં નેટ ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્યાંક પૂરો કરશું. ઓકે, તો આ ખાસ ધ્યાન રાખીશું. ભારતનો ટાર્ગેટ 2070નો છે, જ્યારે ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન જે સંયુક્ત રાષ્ટ્રની એક સંસ્થા છે તો એને ટાર્ગેટ રાખ્યો 2050નો. ખાસ યાદ રાખીશું. બરાબર, ભારતનો પૂછે તો 2070 અને ICAO નો પૂછે તો 2050. ઓકે, મુખ્ય મથક ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન કેનેડાના મોન્ટ્રીયલ શહેરમાં છે. સ્થાપના 7 ડિસેમ્બર 1944માં થયેલી. બરાબર, તો આટલા અગત્યના પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. હાલમાં જ 37માં રાષ્ટ્રીય ખેલ 2023 એનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? ઓકે, તો 37મો રાષ્ટ્રીય ખેલ, બરાબર, એનું આયોજન ગોવા રાજ્યમાં થશે. તો આન્સર આવશે ગોવા. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. ઓકે, 36માં જે હતા એ ગુજરાતમાં થયેલા. એમાં જે મેસ્કોટ છે કોણ છે? સાવજ. આ પણ યાદ રાખીશું. રાજસ્થાન છે, રાજસ્થાને રૂરલ ઓલિમ્પિકનું આયોજન કરેલું છે. ઓકે, આ ઉપરાંત રાજસ્થાન ઉપરાંત છત્તીસગઢે પણ કરેલું છે રૂરલ ઓલિમ્પિકનું આયોજન. આ પણ યાદ રાખીશું. ઓકે, આ બધા પોઈન્ટ અગત્યના છે. 36માં ગુજરાતમાં થયેલા, કુલ 6 લોકેશનમાં થયેલા છે. ઓકે, આ બધા પોઈન્ટ અગત્યના છે. તો 37માં નેશનલ ગેમ્સનું આયોજન ગોવામાં, એની પહેલાના 36માં છે. બરાબર, અત્યારે ચાલુ જ છે. આ ગુજરાતમાં કુલ 6 સ્થળોમાં કરવામાં આવેલા, જેનો મેસ્કોટ સાવજ છે. ઓકે, અને 35માં એની પહેલાના થયેલા હતા કેરળમાં. એ ક્યારે થયા હતા? 2015માં. ત્યાર પછી 5 વર્ષ થયા, અને હવે પછી અત્યારે 2022માં, એના પછી હવે થશે 23માં. આ ઉપરાંત ગોવાની થોડીક વાતો યાદ કરી લઈએ. તો જીએસટી અને કસ્ટમ્સ માટે એક ધરોહર નામનું મ્યુઝિયમ ગોવામાં બનેલું છે હાલમાં જ. અને ગોવા છે, નીતિ આયોગનો એક ઇન્ડેક્સ હતો, સ્ટેટ એનર્જી એન્ડ ક્લાઇમેટ ઇન્ડેક્સ. એમાં ગોવા નાના રાજ્યમાં પહેલા ક્રમે હતું. આ બધા પોઈન્ટ ગોવા વિશે છે, અગત્યના છે, યાદ રાખી લઈએ. ચર્ચા કરીએ હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝનો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. વિલિયમ પિંક સ્ટાર નામનો એક હીરો ચર્ચામાં છે. કેટલા કરોડ રૂપિયામાં વેચાયો? 400 કરોડ રૂપિયામાં વેચાયેલો. ઓકે, ઇન્ટરનેટમાં સર્ચ કરશો તો તમને ડોલરમાં કિંમત જોવા મળશે, પણ મેં અહીંયા તમને રૂપિયામાં કન્વર્ટ કરીને આપી છે. ઈસરોનું ચંદ્રયાન 2 એનું એક ક્લાસ નામનું સ્પેક્ટ્રોમીટર હતું. બરાબર, અહીંયા હું તમને નામ આપી દઉં. ક્લાસ નામનું સ્પેક્ટ્રોમીટર હતું. એને ચંદ્ર ઉપર કયા રસાયણની અથવા તો કયા તત્વની હાજરીના પુરાવા મોકલ્યા છે? ચંદ્ર ઉપર એક તત્વ આ સ્પેક્ટ્રોમીટર શોધી કાઢ્યું છે. બરાબર, અથવા તો એની હાજરી નોંધી કાઢી છે. આ તત્વનું નામ છે સોડિયમ.
ઓકે, આન્સર આવશે સોડિયમ. માછલીની નવી પ્રજાતિ એક મળી આવી છે જેનું નામ છે પિથિયા ઇક્વેન્સિસ. ઓકે, તો આ કયા રાજ્યમાંથી મળી આવી છે? આ મળી છે નાગાલેન્ડમાંથી. આન્સર આવશે નાગાલેન્ડ. નાગાલેન્ડમાં યાદ છે ને હમણાં એક નવો જિલ્લો બનેલો હતો, એનું નામ શું છે? સમાટોર. સમાટોર નામનો જિલ્લો નાગાલેન્ડમાં બનેલો, અને એક નવું રેલવે સ્ટેશન પણ નાગાલેન્ડમાં બનેલું. આ નાગાલેન્ડનું બીજું રેલવે સ્ટેશન છે. ઓકે, 100 વર્ષમાં નાગાલેન્ડને આ બીજું રેલવે સ્ટેશન મળેલું છે. બરાબર, એનું નામ શું છે? સુખોવી. હા, રેલવે સ્ટેશનનું નામ પણ યાદ રાખજો. ઓકે ઓકે, ત્યાંથી આગળ જઈએ હવે. તો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે યુનિસેફનો હાલિયા રિપોર્ટ એના અનુસાર કયા દેશમાં 10 લાખથી વધુ લોકો વિસ્થાપિત થયેલા છે? યુનિસેફે રિપોર્ટ આપ્યો છે મ્યાનમારમાં 10 લાખથી વધુ લોકો વિસ્થાપિત થયા છે. ફોર્મ્યુલા 1 વર્લ્ડ ચેમ્પિયન 2022નું ટાઇટલ કોણે મેળવેલું છે? એટલી પણ ફોર્મ્યુલા 1ની રેસ થાય એ બધામાં સૌથી ટોચનો સ્કોર કોઈ હાસિલ કરેલો હોય તો એને ફોર્મ્યુલા 1 વર્લ્ડ ચેમ્પિયનનું ટાઇટલ મળે. તો આ મેક્સ વેસ્ટરપનને મળેલું. આન્સર આવશે મેક્સ વેસ્ટરપન. બરાબર, આગળ જઈએ ત્યાંથી હાલમાં જ કયા રાજ્યમાં ઓલિમ્પિક રમતનું આયોજન કરવામાં આવેલું? પહેલા રાજસ્થાને કરેલું હતું રૂરલ ઓલિમ્પિકનું આયોજન, જેનો મેસ્કોટ કોણ હતું? શેરુ. ઓકે, અને હવે છત્તીસગઢે પણ કર્યું છે, તો આન્સર આવશે છત્તીસગઢ. રાજસ્થાન બાદ બીજું રાજ્ય એવું બન્યું છત્તીસગઢ કે જેણે પોતાના ગામમાં રૂરલ ઓલિમ્પિકનું આયોજન કરેલું. રીચ દ્વારા 26મું વિરાસત આર્ટ એન્ડ હેરિટેજ ફેસ્ટિવલ 2022 કયા શહેરમાં યોજવાનું આયોજન કરવામાં આવેલું? આ ઉત્તરાખંડના દહેરાદૂન ખાતે યોજાયેલો. આન્સર આવશે દહેરાદૂન. ઓકે, તો 14મી ઓક્ટોબરનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે 15મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.